स्वागत है तमारू मारी चेनल पर। तो आज આપણે બનાવીશું બટાકા વડા। तो चलो बनाવીએ। मैं पहला 4 बटाका बॉइल करेला लीधा छे, तेने આપણે हाथ वडे तोड़ी नाखवाना छे। હવે આપણે એક કડાઈમાં થોડું તેલ ગરમ કરી લેવાનું છે। तेल गरम थई गया पछी आपणे तेमां थोड़ी रई नाखी देवानी छे। पछी 1 चमची वाटेलू लीलू मरचुं नाखी देवानुं छे। तेना पछी 2-3 कड़ी पत्ता नाखी दईशुं। 2-3 चपटी हींग नाखी देवानी छे। આપણે તેમાં જે બટાકા તોડ્યા હતા તે નાખી દેવાના છે। આપણે આને બરાબર મિક્સ કરી લેવાનું છે। આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું છે। તેના પછી અડધી ચમચી હળદર અને 1 ચમચી ધાણા જીરું નાખી દેવાનું છે। અને છેલ્લા હવે ફ્રેશ ધાણા નાખી દેવાના છે। तो हवे आपणा बटाटा वडानो मावो थई गयो छे तैयार। हवे आपणे तेने रूम टेम्परेचर पर ठंडो थवा दईशुं। आपणे बटाका वडानो बेटर बनावी लेवानुं छे। तेना माटे मैं 2 वाटकी चणानो लोट लीधो छे। आपणे स्वाद प्रमाणे मीठुं नाखवानुं छे अने चपटी हळदर नाखवानी छे कलर माटे। जीरुं नाखवानुं छे। छेल्ला 3 चपटी जेटलो खावानो सोडा नाखी दईशुं। આપણે આમાં પાણી નાખીને બેટર બનાવી લેવાનું છે। આપણે બટાકાના માવાના ગોળ ગોળ બોલ બનાવી લેવાના છે। આપણે આ જે બોલ બનાવ્યા છે બટાકાના તેને બેટરમાં બોળીને તેલમાં ફ્રાય કરી લઈશું। આપણા બટેટા વડા થઈ ગયા છે તૈયાર। તમે એને ચટણીની જોડે ગરમ ગરમ ખાઓ। જો તમને આ બટાકા વડાની રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં।